नमस्कार दर्शक मित्रों, डिजिटल इंडियानी आ श्रृंखला में आप सौनु हार्दिक स्वागत छे। मित्रों, आज घरे घरे मोबाइल फोन वसी रहा है। मोबाइल फोन में स्मार्टफोन पर लोग लई रहा है। आ स्मार्टफोन एनी कार्यक्षमता कम्प्यूटर जीवी ज होई छे। आप जे पण काम कम्प्यूटर में करी शको ते प्रकारनो स्मार्टफोन में पण करी शकाय छे। इंटरनेट सर्फिंग पण स्मार्टफोन में थई शके छे। एक रीते जोवा जोईए तो आपणे बधा डिजिटली इक्विप्ड थई रह्या छीए। मित्रों, आ साथे भारत सरकारनी एक नवी पहल शुरू करवामां आवी छे, जे डिजिटल इंडिया छे। डिजिटल इंडिया द्वारा दरेक नागरिकने डिजिटली सशक्त करवामां आवी रह्या छे। मित्रों, आजे आपणी चर्चानो विषय छे डिजिटल इंडिया अने भारतीय पोस्ट विभाग। दूरदर्शन स्टूडियोमां विषय निष्णात तरीके उपस्थित छे श्री अंबेशभाई उपमन्यु साहेब। तेओ श्री मेल्स एंड बिजनेस डेवलपमेंट डिपार्टमेंटमां पोस्ट मास्टर जनरल तरीके गुजरात सर्कलमां फरज बजावे छे। तेमनी साथे विषय निष्णात तरीके उपस्थित छे श्री अल्पेशभाई शास। तेओ श्री बिजनेस डेवलपमेंट एंड टेक्नोलॉजीमां असिस्टंट सुपरिटेन्डेंट अमदावाद ऑफिस खाते फरज बजाई रह्या छे। आप बने विषय निष्णातोनुं स्वागत करूँ छूँ। उपमन्यु साहेब, आपणे ज्यारे डिजिटल इंडियानी वात करीए तो डिजिटल इंडिया माटे भारत सरकारे अमुक विजन नक्की कर्या छे। जी हाँ, तो आ कया कया विजन छे? आपका सही सवाल है। डिजिटल इंडिया के लिए भारत सरकार के तीन मुख्य एरियाज हैं। पहला तो प्रत्येक भारतीय जो सिटीजन है उसके लिए उस इंफ्रास्ट्रक्चर जो है उसका डिजिटल, उसकी अवेलेबिलिटी रहे, यूटिलिटी रहे। दूसरा उसका एरिया है गवर्नेंस एंड सेल्फ सर्विस ऑन डिमांड। और तीसरा है एम्पावरमेंट ऑफ एवरी सिटीजन। ये तीन एरियाज हैं जो भारत सरकार ने डिजिटल इंडिया के लिए बनाए हैं। जब डिजिटल इंडिया की हम बात कर रहे हैं तो कुछ स्तंभ या पिलर्स जिनको कहते हैं, ऐसा कुछ सरकार श्री ने कहा है, तो ये कौन कौन से पिलर्स हैं, उनकी क्या उपयोगिता है? डिजिटल की जब हम बात करें तो हम देखते हैं कि जो भी डेटा है वो कहीं एक जगह इकट्ठा होना है, जिसको कि हमने कहा है कि क्लाउड पे सारा डेटा अवेलेबल रहेगा। सारे सर्टिफिकेट्स, आपके जितने भी हर सिटीजन के जो भी डेटा अवेलेबल है, उसके लिए भारत सरकार ने 9 पिलर्स के लिए एक पूरी स्कीम बनाई है। उसमें सबसे पहला है ब्रॉडबैंड हाईवेज, दूसरा है यूनिवर्सल एक्सेस टू द फोन्स, तीसरा है पब्लिक इंटरनेट एक्सेस प्रोग्राम्स, चौथा है ई गवर्नेंस रिफॉर्मिंग गवर्नमेंट थ्रू टेक्नोलॉजी, पांचवा है ई क्रांति, जिसमें इलेक्ट्रॉनिक डिलीवरी ऑफ सर्विसेज है, जैसे इलेक्ट्रॉनिकली आपका डेटा पहुंच जाता है, सर्विसेज की डिलीवरी हो जाती है, इंफॉर्मेशन फॉर ऑल, इलेक्ट्रॉनिक्स एंड मैन्युफैक्चरिंग थ्रू नेट जीरो इम्पोर्ट्स, एट्थ है आईटी फॉर जॉब्स, और नाइन्थ है अर्ली हार्वेस्ट प्रोग्राम्स। अल्पेश भाई, आपणे ज्यारे डिजिटल इंडिया की बात करिए तो डिजिटल इंडिया में इंडियन पोस्ट विभाग એટલે કે આપણી જે ડાક ઓફિસ છે તેની શું ભાગીદારી હોઈ શકે? 155,000 થી પણ વધુ પોસ્ટ ઓફિસો છે, જેમાં 25,000 થી પણ વધુ અમારી કોમ્પ્યુટરાઇઝ પોસ્ટ ઓફિસો છે। આ પોસ્ટ ઓફિસોના ધીમે ધીમે પોસ્ટ ડિપાર્ટમેન્ટે ટેકનોલોજીના પરિવર્તનથી ડિજિટલ ઇન્ડિયામાં ભાગરૂપે અનેક પ્રકારની નવી નવી સેવાઓ મેં ઇન્ટ્રોડ્યુસ કરી રહી છે, જેમ કે યુનિવર્સલ એસેસ ટુ મોબાઈલ કનેક્ટિવિટી। આજે કોઈપણ વ્યક્તિ પોસ્ટ વિભાગની સેવાઓનો પોતાના મોબાઈલ એપ્લિકેશન દ્વારા એ પોતે પોતાની સ્ટેટસ જાણી શકે છે। બીજું જે મેડ વિઝ્યુબિલિટી, થર્ડ જે પોસ્ટ ઓફિસ ટુ બી બીકમ એ મલ્ટી સર્વિસ સેન્ટર્સ। આપને જણાવતા આનંદ થાય છે દર્શક મિત્રો કે પોસ્ટ ડિપાર્ટમેન્ટ એક ભારતની અંદર એક એવું વિભાગ છે કેન્દ્ર સરકારનું, કે જેની અંદર અમારી ટ્રેડિશનલ સર્વિસીસ, જે અમે પોસ્ટ ઓફિસની અંદર સેલ અને સ્ટેમ્પ્સ, મની ઓર્ડર્સ, રજિસ્ટર અને ઇન્શ્યોર બુકિંગની ફેસિલિટીઝ પ્રોવાઈડ કરીએ છીએ, સાથે સાથે પ્રીમિયમ સર્વિસીસ અમે ઇન્ટ્રોડ્યુસ કરેલી છે, જેમ કે સ્પીડ પોસ્ટ છે, ઈ કોમર્સ કસ્ટમર્સ માટે બિઝનેસ પાર્સલની બીજી સેવાઓ છે, સાથે સાથે લોકોની બચત બેંક માટેની બચત સેવાઓ પૂરી પાડીએ છીએ, સરકારી કર્મચારીઓ અને ગ્રામીણ વિકાસ લોકો માટેની અમે ઇન્સ્યોરન્સ સર્વિસ પૂરા પાડીએ છીએ। બીજા વિવિધ ડિપાર્ટમેન્ટો વતી પોસ્ટ ડિપાર્ટમેન્ટ લોકોના ઘર બેઠા સુધી પહોંચી શકે તે માટેની અનેક પ્રકારની રિટેલ સર્વિસીસ પ્રોવાઈડ કરે છે। આમ પોસ્ટ ડિપાર્ટમેન્ટે માત્ર એક લિમિટેડ ટપાલની ટિકિટનું અને વિતરણ સુધીનું કામ નથી કર્યું, આવી અનેક પ્રકારની સર્વિસ જરૂરિયાતો જેમ જેમ સમયના અનુરૂપ પોસ્ટ વિભાગે લોકો માટે પહોંચાડવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે। અલ્પેશભાઈ, આપણે જ્યારે ટેકનોલોજીની વાત કરીએ તો પોસ્ટ વિભાગ ટેકનોલોજીના માધ્યમ દ્વારા કઈ કઈ સેવાઓ આપી શકે છે? પહેલાં આપ જાણતા હશો કે આપ જ્યારે પોસ્ટ ઓફિસની અંદર રજિસ્ટર કે સ્પીડ પોસ્ટ કરતા હશો તો આપને એનું ટ્રેક એન્ડ ટ્રેસ જોવા નહોતું મળતું, આપના મની ઓર્ડરનું સ્ટેટસ નથી જાણી શકાતું। આ માટે ડિપાર્ટમેન્ટે ટેકનોલોજીના યુગની અંદર નવી નવી સર્વિસીસ ઇન્ટ્રોડ્યુસ કરી છે।
आज कोईपण व्यक्ति पोता रजिस्टर्ड है कि स्पीड पोस्ट पार्सल के मनी ऑर्डर सर्विस उपयोग करे अने जो बारकोड नंबर आप मोबाइल एप्लिकेशन के इंडिया पोस्ट की वेबसाइट है अमरी के www.indiapost.gov.in एनी अंदर जी पोता आर्टिकल स्टेटस नाखसे तो ये पोस्ट ऑफिस बुकिंग थी मारी ने एंड सुधी क्या डिलीवर थयु कई पोस्ट ऑफिसे डिलीवर केटला आगे करी एनो आखो डेटाबेस जोवा मिली सके जे आपणे ज्यारे डिजिटल इंडिया नी चर्चा करिए तो मोबाइल फोन पण बहु अगत्यनो भाग भजवी रह्यो छे तो इंडियन पोस्ट विभाग द्वारा मोबाइल एप कई कई आपवामां आवे छे तेना विशे आप जरा दर्शकों ने जणावो बहुत जल्दी ही हमारे मिनिस्टर साहब ने मोबाइल एप लॉन्च किया है एंड्रॉइड बेस्ड मोबाइल है और बहुत ही इसके सुंदर उपयोग हैं इस मोबाइल ऐप से आप अपने एंड्रॉइड मोबाइल के थ्रू पोस्ट ऑफिस के बारे में पूरी डिटेल्स जान सकते हैं इस तरह से कि उसमें पोस्ट ऑफिस की लोकेशन मालूम कर सकते हैं उसके नंबर्स मालूम कर सकते हैं उसी तरह से आप इंटरेस्ट रेट्स हैं प्रीमियम कैलकुलेशंस हैं बहुत सारी चीज़ें हैं उस ऐप के थ्रू आप इंडिया पोस्ट के बारे में मालूम कर सकते हैं ऐप आपने डाउनलोड करवी हो तो कई रीते अने क्या थी करी सकें जी हाँ उसके लिए आपको प्ले स्टोर में जाना है और उसमें प्ले स्टोर में इंडिया पोस्ट इन्फो डॉट इन्फो करके एक सेवा है उसको आपको क्लिक करना है उससे आप समझ सकते हैं कि किस तरह से इसको डाउनलोड कर सकते हैं आपने जरे ऐप की बात करिए छे तो आ ऐप में कई कई सुविधाओं उपलब्ध छे मोबाइल एंड्रॉइड फोन नी अंदर जे इंडिया पोस्ट इन्फो नामनी जे कमे एप्लिकेशन लॉन्च करी छे एनी अंदर एक तो पहलू तो पोस्ट ऑफिस नु सर्च कोई व्यक्ति ने कोई एरिया नो पिन कोड नथी खबर सपोज एक आपणे सैटेलाइट एरिया नो दाखलो लईए के कोई ने अटीरा કે ઈસરો ક્યાં આવ્યું ખાલી ઈસરો લખે કે અટીરા લખે કે IIM લખે તો એની અંદર કઈ એની ડિલિવરી પોસ્ટ ઓફિસ છે એના ડિવિઝનલ હેડ કઈ છે એ કયા સ્ટેટની અંદર કયા પોસ્ટલ સર્કલને નેટવર્ક કરે છે આ બધી જ વસ્તુ એની અંદર જોવા મળે છે સાથે જે પોસ્ટ ઓફિસના પોસ્ટેજ કેલ્ક્યુલેટર આજે પોસ્ટ ડિપાર્ટમેન્ટ અનેક પ્રકારની સેવાઓ આપે છે આજે પબ્લિકને એ ખબર નથી હોતી કે મારે આ 25 ગ્રામનું કે 50 ગ્રામનું એક રજિસ્ટર ઇન્ટરનેશનલ કે ડોમેસ્ટિક મોકલવું હોય કે સ્પીડ પોસ્ટ મોકલવું હોય કે ઓર્ડિનરી પોસ્ટથી મોકલવું હોય તેનો પોસ્ટેજ રેટ શું થશે તો એપ્લિકેશન દ્વારા જાણી શકાશે ત્રીજું છે વિવિધ અમારી પોસ્ટ ઓફિસની સેવિંગ્સ બેંકની યોજનાઓ છે તો સેવિંગ્સ બેંકની યોજનામાં કઈ યોજનાની અંદર કેટલા ટકા વ્યાજનો દર મળશે કેટલા રૂપિયા અમે રોકાણ કરવાથી કેટલું વળતર મળી શકશે એ પણ જાણી શકાશે ઇન્સ્યોરન્સ અમારી સેવાઓ છે જેમ કે પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ અને રૂરલ લાઈફ ઇન્સ્યોરન્સ જીવન વીમા તો એની અંદર એપ્લિકે કોઈપણ વ્યક્તિ છે એ પોતાના મોબાઈલ એન્ડ્રોઇડ ઉપર જાણી પોતાની એજના આધારે કેટલા વર્ષનો એમને વીમો લેવો છે અને એનું કેટલું પ્રીમિયમ આવી શકશે મેચ્યોરિટી વેલ્યુ કેટલી હશે આ બધી જ વસ્તુ તે એની અંદર જાણી શકાતી હોય છે તો મિત્રો જેમ આપણે જાણ્યું એમ ડિજિટલ ઇન્ડિયા તે આપણા પોસ્ટ વિભાગમાં પણ ખૂબ સારી રીતે કાર્ય કરી રહ્યું છે ડિજિટલ ઇન્ડિયા માધ્યમ દ્વારા પોસ્ટ વિભાગ અને નાગરિકો વચ્ચે માહિતીની આપ લે ખૂબ જ સરળતાપૂર્વક થઈ શકે છે મિત્રો આપણે આપણી ચર્ચા ચાલુ રાખીશું આપણે એક નાનકડો વિરામ લઈએ મિત્રો વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે આજે આપણી ચર્ચાનો વિષય છે ડિજિટલ ઇન્ડિયા અને ઇન્ડિયન પોસ્ટ વિભાગ ઇન્ડિયન પોસ્ટ વિભાગની કઈ કઈ સેવાઓ આપને મોબાઈલ ફોન અને કોમ્પ્યુટર દ્વારા મળી શકે છે તેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ તો ઉપમન્યુ સાહેબ આપણે જે વાત કરી મોબાઈલ એપની એ મોબાઈલ એપ કોણે લોન્ચ કરી અને ક્યારે લોન્ચ કરવામાં આવી હતી જી હા અભી મોબાઈલ એપ જો પોસ્ટલ ડિપાર્ટમેન્ટને બનાયા ઇસે 11 તારીખ કો લોન્ચ કિયા ગયા આપ તો જાનતે હૈ કે હમારે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર સાહેબ પૂરે કન્ટ્રી કે અંદર ડિજિટલ એક તરહ સે ગવર્નન્સ કી બાત કરતે હૈ હમેશા હી ઓર ખાસ તોર સે સરકારી વિભાગો કે દ્વારા જિસસે કી બહોત અચ્છે સે સર્વિસેસ દી જા સકે તો ઉની કી નિર્દેશન મે હમારે મિનિસ્ટર કમ્યુનિકેશન્સ રવિશંકર પ્રસાદ સાહેબ ને ઇસકો લોન્ચ કિયા 11 તારીખ કો अच्छा और ये ऐप है वो सभी मोबाइल में चलेगी या कोई पर्टिकुलर मोबाइल में ये जो ऐप है ये एंड्रॉयड मोबाइल्स में चलेगा अच्छा। और इस ऐप को चलाने के लिए बस सबसे बड़ा फ़ायदा यही होगा कि पोस्टल की जितनी भी चीज़ों से आप जुड़े हुए हैं और ज़्यादा अच्छे से जुड़ सकेंगे और एक तरह से डिजिटली एम्पावर्ड फील करेंगे अच्छा और ये ऐप अगर मुझे डाउनलोड करनी है तो उसके लिए कुछ पैसे देने पड़ते हैं क्या नहीं ये एकदम फ्री है ये ऐप जो है इसके लिए कोई पैसे नहीं देने आपको अपने मोबाइल में इसको डाउनलोड करना है अच्छा अल्पेश भाई आपने जरा मोबाइल ऐप की बातों करिए तो तेमा आपणे दरेक सर्विसेस छे
એ યુઝર કઈ રીતના લઈ શકે? ધારો કે કોઈને વીમા વિશે જાણવું છે, ડાક વિભાગનો વીમા પોલિસી છે, તો તેના વિશે શું વ્યવસ્થા છે? પોસ્ટ વિભાગ દ્વારા બે પ્રકારના વીમાની ફેસિલિટી આપવામાં આવે છે. સરકારી અને અર્ધ સરકારી કર્મચારીઓ માટે પોસ્ટલ જીવન વીમો છે, અને ગ્રામ્ય વિસ્તારમાં રહેનારા લોકો માટે ગ્રામ્ય જીવન વીમો છે. આજના જમાનાની અંદર જ્યારે કે આ એપ્લિકેશન નથી, તો એ વખતે કોઈને વીમો લેવો હોય અથવા પોતે વીમો લીધેલો છે તો એનું અત્યારે પ્રીમિયમ કેટલું છે અથવા મેચ્યુરિટી વેલ્યુ કેટલી મળશે, તો માટે એને પોસ્ટ ઓફિસનો સંપર્ક કરવો પડતો હોય છે. તો જ્યારે આ એપ્લિકેશનથી કોઈપણ વ્યક્તિ પોતાની મોબાઈલ એન્ડ્રોઈડ એપ્લિકેશનની અંદર પોતાનું એજ, કયા પ્રકારનો વીમો છે એ નાખશે, કેટલા વર્ષનો પ્રીમિયમ જોઈએ છે, એની ઉપરથી એમનું પ્રીમિયમ કલેક્શન એમને થઈ શકે છે. આ જ વસ્તુ ગ્રામ્ય જીવન વીમા માટે બી છે, કે ગ્રામ્ય જીવન વીમો જે અમારો છે એ માત્ર ગ્રામ્ય વિસ્તારમાં રહેનારા લોકો માટે પૂરા પાડવામાં આવે, તો એમાં પણ અલગ અલગ પ્રકારની સર્વિસીસ છે. તો જ્યારે કોઈપણ ગ્રામ્ય વિસ્તારની વ્યક્તિ પોતાના વીમા માટે કેના કે એની એજના આધારે એ પોતે કેટલું બચત કરવા માગે છે વીમા માટે, આ બધી જ વસ્તુ એપ્લિકેશનની અંદર એનું એજ ગ્રુપ અને પોલિસી નક્કી કરશે, તો એને પોતાની વીમાનું પ્રીમિયમ મળી રહેશે, મેચ્યુરિટી શું છે એ બધી જ વસ્તુ મળી રહેશે. મોબાઈલ એપ દ્વારા શું મોબાઈલ બેન્કિંગ કરી શકાય છે? મોબાઈલ બેન્કિંગ મોબાઈલ એપ સે અભી નહીં હોગા, લેકિન ઉસસે આપ ઉસકે બેન્કિંગ કે જીતે ભી ઇન્ટરેસ્ટ રેટ્સ હૈ ઓર ઉસકે ફીચર્સ હૈ ઉનકો જાન સકતે હૈ. અપને અકાઉન્ટ્સ કે બારે મેં કિસ તરહ સે આપકો ખોલના હૈ કે કિતને ઇન્સ્ટોલમેન્ટ્સ મેં આપકો ઉસકો જમા કરાના હૈ, વો સારી જાનકારી આપકો ઉસમે મિલ સકતી હૈ. ઓર આ જે મોબાઈલ એપ છે તેમાં આપણે કેલ્ક્યુલેટરનો કોઈ સમાવેશ કરવામાં આવે છે, જેના દ્વારા કયા ટપાલ માટે કેટલા સ્ટેમ્પ થશે એ બધું ગણી શકાય? હા જી, ઇસમે અબ જબ આપ પહેલે પોસ્ટ ઓફિસ મેં કાઉન્ટર પર જાતે થે તો કાફી સમય લગતા થા, યા આપકો પતા નહીં થા કે કિતને રૂપે કે સ્ટેમ્પ લગેંગે, યા મુજે કિસ સેવા કા ઉપયોગ કરના હૈ, સ્પીડ પોસ્ટ કા કરના હૈ તો કિતને સ્ટેમ્પ લગેંગે, રજિસ્ટર્ડ કા કરના હૈ તો કિતને પૈસે લગેંગે. અબ આપ ઇસ કેલ્ક્યુલેટર મેં ખુદ અપને એપ કે દ્વારા યે જાન સકતે હૈ કે મેરા યે પત્ર હૈ ઓર ઇસકે અંદર મુજે ઇતના સ્ટેમ્પ લગાના હૈ ઓર યે ઇસ તરહ સે મેં ઇસકો પોસ્ટ ઓફિસ મેં દે સકતા હું. તો યે બહોત બડા ફાયદા હો ગયા હૈ પાર્સલ કે લિયે ભી, કિસી ભી સેવા કે લિયે આપ ઇસમે કેલ્ક્યુલેટ કર સકતે હૈ. આપણે જ્યારે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ તો સામાન્ય નાગરિક છે તેમની એક બે ટપાલ હશે, પણ અમુક એવી ઓફિસીસ હોય કે જેમને અઢળક ટપાલો એકસાથે આપવાની હોય, તો તેની શું જોગવાઈ હોય છે? ડિજિટલ ઇન્ડિયાની અંદર પણ પોસ્ટ ડિપાર્ટમેન્ટ હોય, હવે જ્યારે બલ્ક જથ્થાની અંદર લોકો ગવર્મેન્ટ કર્મચારી ઓફિસીસ હોય કે પ્રાઇવેટ કોર્પોરેટ કસ્ટમર્સ હોય, એમને બલ્કમાં ડિસ્પેચ કરવાનું હોય, તો અમે એમને સ્પીડ પોસ્ટની અંદર, બિઝનેસ પાર્સલની અંદર કે રજિસ્ટરની અંદર આ પ્રકારની બલ્ક બુકિંગ માટેની ફેસિલિટી પ્રોવાઈડ કરીએ છીએ. એ લોકો પોતાનો ઇલેક્ટ્રોનિક ડેટા, એ ડેટા અમને ઇલેક્ટ્રોનિકલી ઇમેલ થ્રુ અમારી જે તે ઓફિસો બુકિંગ હોય તેને મોકલી આપે, ફિઝિકલની અંદર અમારો પોસ્ટ પિકઅપમેન્ટ ત્યાં જાય, અથવા તો એમના કોઈ કર્મચારી એ અમારી ઓફિસમાં મોકલી આપે, જેથી કરીને ખાલી એમનું વેઇટ અને એનું ડિસ્ટન્સ એ બંને જ ખાલી ચેક કરવાનું રહે છે, અને ઓન ધ સ્પોટ બલ્ક પોસ્ટિંગ અપલોડ થઈ જતું હોય છે. અને એ અપલોડને કારણે અમે કસ્ટમરને એની બેક બુકિંગ કર્યા પછીનો ડેટા પણ એમને પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. આપણે જણાવ્યું ખૂબ જ સુંદર પ્રશ્ન છે કે સ્પીડ પોસ્ટની અંદર અને બિઝનેસ પાર્સલ્સની અંદર અમે કોર્પોરેટ કસ્ટમરો માટે આ ડિજિટલ ઇન્ડિયાના ભાગરૂપે એક કોર્પોરેટ MIS ફેસિલિટી પ્રોવાઈડ કરી છે, કે જેને કારણે કસ્ટમર પોતાની પ્રિમાઇસીસમાં બેઠા બેઠા પોતે બુક કરેલા આર્ટિકલનું શું છેલ્લું સુધી સ્ટેટસ છે એ પોતાના PC ઉપર બેઠા બેઠા જોઈ શકે છે. આપણે જે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ તો પોસ્ટ ઓફિસ માટે કોઈ વેબસાઇટ હશે કે જેના દ્વારા આપણા દર્શક મિત્રો વેબસાઇટમાં બધી માહિતી જોઈ શકે, તો એ કઈ વેબસાઇટ છે? અમારી ઇન્ડિયા પોસ્ટની વેબસાઇટ છે www.indiapost.gov.in. આ વેબસાઇટ ઉપર કસ્ટમર દરેક પ્રકારની પોસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર ચાલતી નવી નવી સર્વિસીસ, પોસ્ટ ડિપાર્ટમેન્ટમાં શું શું થઈ રહ્યું છે એમનું દરેક પ્રકારની ફેસિલિટી આ વેબસાઇટ ઉપર જોઈ શકે છે. તો મિત્રો, આપણે જેમ જાણ્યું એમ પોસ્ટ વિભાગ દ્વારા અનેક માહિતી ડિજિટલ ઇન્ડિયા દ્વારા મારફતે આપણને મળી શકે છે. આ ફક્ત નાગરિકોને નહીં પણ અન્ય બિઝનેસ કસ્ટમરોને પણ ઉપયોગી થઈ શકે છે. મિત્રો, આપણે લઈએ એક નાનકડો વિરામ, વિરામ બાદ ચર્ચા ચાલુ રાખીશું. મિત્રો, વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. ડિજિટલ ઇન્ડિયા અંતર્ગત આપણી ચર્ચાનો વિષય છે ઇન્ડિયન પોસ્ટલ વિભાગ.
तो उपमन्यु साहेब, આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ ત્યારે ડિજિટલ એમ્પાવરમેન્ટની પણ વાત થાય છે. તો સામાન્ય નાગરિક તેમની જે ટપાલ કે પોસ્ટ હોય એનું ટ્રેકિંગ મોબાઈલ ફોન દ્વારા કે કઈ રીતે કરી શકે? ઇસમે હમારા જો એપ હૈ ઇસકે અંદર વ્યક્તિ અપના જો ભી ઉસને જૈસે રજિસ્ટર લેટર હૈ યા સ્પીડ પોસ્ટ લેટર હૈ ઉસકો બુક કિયા હૈ ઉસકા બારકોડ એપ મે ડાલેગા ઓર ઉસસે ઉસકો યે માલૂમ ચલ જાયેગા કે ઉસકા જો લેટર હૈ સ્પીડ પોસ્ટ યા રજિસ્ટર લેટર હૈ વો કહાં તક પહોંચા હૈ. ઇસી તરહ સે પાર્સલ કા હૈ, ક્યોંકિ આજ જો ભી ઇન્ડિયન પોસ્ટલ ડિપાર્ટમેન્ટ મે ઇસ તરહ કે અકાઉન્ટેબલ આર્ટિકલ્સ બુક હો રહે હૈ ઉસ સબકો હમ બારકોડ દેતે હૈ ઓર વો બારકોડ હી ઉસકી મેઇન જાન હૈ જિસમે સે વો માલૂમ કર સકતા હૈ કે કિસ તરહ સે ઉસકા આર્ટિકલ કહાં તક પહોંચા હૈ. તો ઇસ એપ કે માધ્યમ સે વો બહોત અચ્છે સે માલૂમ કર સકતા હૈ ઇસ બારે મે. અલ્પેશ ભાઈ, ઇન્ડિયન પોસ્ટ વિભાગ છે તે બચત બેંક પણ ચલાવતી હોય છે, તો બચત બેંકની કઈ કઈ માહિતી આપણે નાગરિકો સુધી પહોંચાડતા હોઈએ છીએ? ભારતની અંદર 155,000થી પણ વધુ પોસ્ટ ઓફિસો બચત બેંકના કાર્ય સાથે સંકળાયેલી છે. બચત બેંકની વિવિધ સ્કીમોનો આજે નાગરિકોને ખબર નથી હોતી કે કયાની અંદર કેટલી સ્કીમની અંદર વ્યાજનો દર છે, એનો પીરિયડ શું છે. આ મોબાઈલ એપ્લિકેશનની અંદર કોઈપણ વ્યક્તિ જ્યારે એની અંદર બચત બેંક વિશેની માહિતી અંદર જઈ જે સ્કીમ પસંદ કરશે એની અંદર કેટલું ઇન્વેસ્ટ કરવા માગે છે, તેમાં વ્યાજનો દર શું છે, એની મેચ્યોરિટી વેલ્યુ શું રહેવાની છે, આ બધી જ વસ્તુ એ બચત બેંકના એપ્લિકેશનની અંદર અવેલેબલ છે. જેથી કારણે એને શું થાય કે પોતાને રોકાણ કરવું છે તો પોતે કઈ બેસ્ટ સારી સર્વિસની અંદર રોકાણ કરી વધુ વળતર મેળવી શકે એક આ બેનિફિટ લઈ શકશે. ઉપમન્યુ સાહેબ, આપણે સ્ટુડન્ટ્સની વાત કરીએ તો સ્ટુડન્ટ્સ એમની અમુક ફીઝ પોસ્ટ વિભાગમાં ભરતા હોય છે, તો આ ફીઝ છે તેનું કમ્પ્યુટરાઇઝેશનમાં કઈ રીતે આપણે લેવામાં આવી છે? જી હા, હમ લોગ જીતની ભી એક્ઝામિનેશન્સ કી ફીસ હૈ પોસ્ટ ઓફિસ મેં જમા કરતે હૈ સ્ટુડન્ટ્સ હમારે પાસ આતે હૈ ઓર હમારા અપના સોફ્ટવેર હૈ ઈ પેમેન્ટ કા ઓર ઇસકે દ્વારા હમ લોગ ઉનકી ફીસ દૂર દરાજ કે પોસ્ટ ઓફિસ મેં જમા કર લેતે હૈ ઓર ફિર ઇલેક્ટ્રોનિકલી ઉસ ડેટા કો ટ્રાન્સફર કર દેતે હૈ, પૈસો કો ટ્રાન્સફર હો જાતા હૈ, જિસ ભી વિભાગ કા સ્ટેટ ગવર્નમેન્ટ કા હૈ યા યુનિવર્સિટી કા હૈ વો વહાં પૈસા ચલા જાતા હૈ. ઇસ તરહ સે યે બહોત બડી સુવિધા હૈ કિસી ભી સ્ટુડન્ટ કે લિયે, ગુજરાત રાજ્ય કે કિસી ભી દૂર કે એરિયા મેં રહેને વાલે કે લિયે, કે ઉસકા જો પૈસા હૈ ફીસ કા વો તુરંત હી સંબંધિત વિભાગ કો પહોંચ જાતા હૈ. ફીઝની સાથે સાથે એક મની ઓર્ડરની પણ આપણે જોગવાઈ હોય છે, તો આ મની ઓર્ડર છે એ નાગરિકોને કઈ રીતના સરળતાથી આપણે ડિજિટલ ઇન્ડિયા માધ્યમ દ્વારા થઈ શકે છે? ખૂબ સુંદર પ્રશ્ન છે આપનો. પોસ્ટ વિભાગની સૌથી જૂનામાં જૂની મની ઓર્ડર જે સેવા હતી, જેમાં 5,000 રૂપિયા સુધીના નાણાંની હેરફેર એક જગ્યાએથી બીજી છે, એને પણ અમે ચાલુ વખતથી ઇલેક્ટ્રોનિક માધ્યમમાં, જે પહેલાં શું થતું હતું કે મની ઓર્ડરનું ફોર્મ ફિઝિકલ ફોર્મની અંદર ટ્રાન્સમિટ થતું હતું, જે તે પોસ્ટ ઓફિસને મળતું હતું ફોર્મ્સ અને પછી એનું પેમેન્ટ થતું હતું, આજે ઇલેક્ટ્રોનિક માધ્યમની અંદર અમે ડેટા માત્ર ઇલેક્ટ્રોનિકલી ટ્રાન્સફર થાય છે, ઓફિસ ઓફ પેમેન્ટ જે હોય છે એ ડાઉનલોડ કરી અને કસ્ટમરને ઘેર પેમેન્ટ ચૂકવી દે છે. આ ડિજિટલ ઇન્ડિયાના ભાગરૂપે પોસ્ટ ડિપાર્ટમેન્ટે બીજી બે પ્રકારની મની ઓર્ડર સેવા પણ એમાં ઇન્ટ્રોડ્યુસ કરી છે. એક તો કારણ કે સામાન્ય મની ઓર્ડર 5,000 રૂપિયા સુધીનું છે, આજે 50,000 રૂપિયા સુધીના નાણાંની હેરફેર કરવી હોય તો અમે ઇન્સ્ટન્ટ મની ઓર્ડર માત્ર 2-3 મિનિટની અંદર અમે લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ 2-3 મિનિટની અંદર પેમેન્ટ ચૂકવી દઈએ છીએ. ત્રીજું, હાલની તારીખમાં આજે ઘણા બધા લેબરર્સ વર્કો અલગ અલગ બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની અંદર કામ કરતા હોય છે, તો જેમને રોજે રોજ કે અઠવાડિયે પૈસા પોતાના ફેમિલીને પહોંચાડવા માટે ડિપાર્ટમેન્ટે મોબાઈલ મની ટ્રાન્સફર સર્વિસ નામની એક સ્કીમ પણ ઇન્ટ્રોડ્યુસ કરી છે. આ સેવા અંતર્ગત 10,000 રૂપિયા સુધીના નાણાંની હેરફેર માત્ર 5 જ મિનિટમાં થઈ શકતી હોય છે. તો આ મોબાઈલ એપમાં પેમેન્ટ માટે કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ છે? કે મોબાઈલ એપ્લિકેશન ચાલુ કર્યા પછી નાગરિકો પોતાની કયા કયા પ્રકારની સર્વિસીસ મની ઓર્ડર મોબાઈલ એપ્લિકેશન દ્વારા જાણી શકે. ગુજરાત ભારતની અંદર અમે મહાત્મા ગાંધી નરેગા યોજનાનું પેમેન્ટ જે ચૂકવીએ છીએ એ પણ ઇલેક્ટ્રોનિક પ્લેટફોર્મ માધ્યમથી EFMSના માધ્યમથી ફંડ ટ્રાન્સફરથી ચાલુ કરીએ આપીએ છીએ. સાથે સાથે આપ જાણતા હશો કે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો જે ડેટા છે જેનું અત્યારે દિવસે દિવસે એટલું મહત્ત્વ વધી ગયું છે કે રિઝર્વ બેંક હોય કે સેન્ટ્રલ ગવર્મેન્ટની દરેક પોલિસી માટે મહત્ત્વનું છે, તો આ ડેટા કલેક્શનનું કામ પોસ્ટ ડિપાર્ટમેન્ટ કરી અને એને ઇલેક્ટ્રોનિક માધ્યમથી જે તે મિનિસ્ટ્રીની વેબસાઇટ ઉપર અપલોડ કરે છે અને જેનું માસિક મૂલ્યાંકન કરી અને વિવિધ સરકારની પોલિસીઓ નક્કી થતી હોય છે. સાથે સાથે આજે ઈ કોમર્સનો બિઝનેસ વધી ગયો છે, તો ઈ કોમર્સના કસ્ટમરોને શું જોઈએ છે કે પોતાના આર્ટિકલ પેમેન્ટ કર્યા ડિલિવર કર્યા પછી જે તે કસ્ટમર જોડેથી એમાઉન્ટ લઈ એ એમાઉન્ટ એમને સીધું સેન્ટ્રલી ટ્રાન્સફર થાય, તો આ પ્રકારની ઈ કોમર્સ માટે અમે કેશ ઓન ડિલિવરી સર્વિસ ચાલુ કરી છે. સાથે સાથે
મની ઓર્ડરની સેવાનું ટોટલી ઇલેક્ટ્રોનિક માધ્યમમાં પરિવર્તન કરી દીધેલું છે. આવનારા વખતની અંદર અત્યાર સુધીમાં પોસ્ટ ડિપાર્ટમેન્ટે અનેક પ્રકારની સેવાઓ કોમ્પ્યુટરાઇઝેશનના માધ્યમથી કરવામાં અને નાગરિકોને વધુને વધુ સારી સુવિધાઓ આપવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. મોબાઈલ એપની ચર્ચા કરીએ છીએ તો આપણે અપકમિંગ પ્રોજેક્ટ્સ કયા કયા છે કે જે ઇન્ડિયન પોસ્ટ વિભાગ નાગરિકોને પહોંચાડવા માગે છે? मोबाइल ऐप अभी हमने चालू किया है. इसके साथ साथ अब हमारे सारे जितने भी बीओज हैं वो जुलाई 2016 तक सारे बीओज हमारे कंप्यूटराइज हो जाएंगे. ब्रांच ऑफिस जो गांवों में हैं उसमें उनके पास हैंडल डिवाइस होगा, उससे वो जो भी ट्रांजेक्शन वहाँ कर रहे हैं उसका डेटा ट्रांसफ़र तुरंत सब ऑफिस और हेड ऑफिस तक हो जाएगा, और उसी तरह से उनका डेटा ट्रांसमिशन और मनी का जो ट्रांसफ़र है वो भी हो जाएगा. तो इस तरह से एक बहुत विभाग का डिजिटल इंडिया में कदम आगे बढ़ने वाला है. અલ્પેશ ભાઈ, આપણે ટેકનિકલી જોવા જઈએ તો નવી કોઈ સિસ્ટમ આપણે સ્કીમ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ ભવિષ્યમાં? પોસ્ટ ડિપાર્ટમેન્ટ અત્યારે દરેક પોસ્ટ ઓફિસોનું કોર બેન્કિંગ સોલ્યુશનની અંદર પરિવર્તન કરી રહ્યા છે, અને અત્યાર સુધીમાં 1700થી પણ વધુ પોસ્ટ ઓફિસો અમે સીબીએસની અંદર રોલ આઉટ કરી લીધેલી છે, માઇગ્રેટ કરી લીધી. પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સ આજ સુધી ડિજિટાઇઝેશન ન હતું, અત્યારે પોસ્ટલ લાઈફ ઇન્સ્યોરન્સનું દરેક કામ અમે પીએલઆઈના એક રોલ આઉટ પ્લાનની અંતર્ગત અત્યાર સુધીમાં 3700 પોસ્ટ ઓફિસો, જેમાં 170 હેડ પોસ્ટ ઓફિસો ભારતભરની અંદર અમે પીએલઆઈમાં માઇગ્રેટ કરી લીધેલી છે, જેને કારણે આ બંને પ્રકારની એક એપ્લિકેશનો એવા પ્રકારની રહેશે કે પીએલઆઈની અંદર તમારું પ્રીમિયમ ડ્યુ થયું છે, તમે પ્રીમિયમ ભર્યા તો તમને મેસેજ પ્રાપ્ત થશે, તમારું કેટલા રૂપિયાની પોલિસી છે, કેટલું બોનસ જમા થયું, દરેક કસ્ટમરને એક યુનિક આઈડી આપવામાં આવશે, એ પોતાની એપ્લિકેશન દ્વારા કે પોતાના મોબાઈલ ઉપર કે કોમ્પ્યુટર ઉપર યુનિક આઈડીથી પોતાનું સ્ટેટસ જાણી શકશે. આ પ્રકારનો એક નવો અભિગમ ડિપાર્ટમેન્ટે ચાલુ કર્યો છે અને લગભગ 2 વર્ષની અંદર આ પૂર્ણ થશે. તો મિત્રો, જેમ આપણે જાણ્યું એમ ડિજિટલ ઇન્ડિયા માધ્યમ દ્વારા ઇન્ડિયન પોસ્ટ ઓફિસ તેમની વિવિધ સેવાઓ આપણે પૂરી પાડવા જઈ રહી છે. જેમ નિષ્ણાતોએ જણાવ્યું તે રીતે સ્પીડ પોસ્ટ ટ્રેકિંગ, પાર્સલ ટ્રેકિંગ આપણે કરી શકીએ છીએ. આપ જે પણ કોઈ પાર્સલ કે સ્પીડ પોસ્ટ આપો તો તે બારકોડ દ્વારા તમે ટ્રેક કરી શકો. આ દ્વારા ડિજિટલ એમ્પાવરમેન્ટ થઈ રહ્યું છે. ડિજિટલ એમ્પાવરમેન્ટ એટલે દરેક નાગરિકને એમ થશે કે જાણે પોસ્ટ ઓફિસ તેમના માટે ખૂબ સારી રીતે કાર્ય કરી રહી છે અને ડે ટુ ડે અપડેટ્સ એમને મળતા રહેશે. આટલું જ નહીં, બચત બેંકની માહિતી હોય કે પછી વીમાની માહિતી હોય, આ બધી માહિતી તમને મોબાઈલ એપ દ્વારા પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આશા રાખું છું આ કાર્યક્રમ આપને ખૂબ પસંદ પડ્યો હશે. હું દર્શક મિત્રો વતી અને દૂરદર્શન સ્ટુડિયો વતી આપ બંને વિષય નિષ્ણાતોનો આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આપ આપના પ્રતિભાવ અમને જરૂરથી મોકલી આપશો. અમારો ઈમેલ આઈડી છે ejov@ddgirnar.com. આભાર.